एक थोड़ा विषयांतर करिए। मैं 7 वागे बैठा था, एमनी पास संगीत जो नॉलेज, आप तो संगीत मित्रों छे, तो थोड़ी बात संगीत विषय मारे अपने तो वेरी गुड विषयांतर था। हाँ, आ बधु से डिस्कशन घणु बधु थई शके એટલે એમની પાસે જે આપણે જાણવાનું છે, હવે એમણે મને એક સરસ વાત કરી કે વિચિત્ર વીણા, હવે વીણા એક હિન્દુસ્તાની વાત, આપણે ઇન્સ્ટ્રુમેન્ટ જ નથી, નહીં વીણા આપણું જ ઇન્સ્ટ્રુમેન્ટ છે, વિચિત્ર વીણા નહીં, જે નહીં આપણે સરોદની વાત કરી, સરોદા એટલે એ થોડી એ વાત થોડી નહીં, હા આજે આવ્યું છે સ્વામી હરિદાસ તરફથી, પછી અમીર ખુશરો અને બધાએ કર્યું છે, પણ અત્યારે સ્થિતિ એ છે કે એ જે એની જે પ્યોરિટી છે ને, એની જે પ્યોરિટી છે કે આપણે 334 રાગો છે, હનુમંત મત પ્રમાણે 5-6 રાગો મૂળભૂત છે, બુનિયાદી રાગો છે કે જેમાં નટ કયો રાગિણીઓ છે, દીકરીઓ અને એની પૌત્રીઓ છે, બરાબર છે, અને પછી દરેક રાગની શ્રુતિઓ છે, એ શ્રુતિ 22 છે કુલ, જેને માઇક્રોટોન અંગ્રેજીમાં કહેવાય છે, બરાબર છે, તો એ જમાનામાં આ એની જે ફ્રીક્વન્સી છે એ તમે જુઓ ને, અને આજે એ ફ્રીક્વન્સી કાઉન્ટરથી એને માપો ને એની સરખી નીકળે છે, અને આપણું જે સંગીત શાસ્ત્રીય સંગીત છે ને મેથેમેટિક્સ પર આધારિત છે, અને ઇટ કેન બી પ્રૂવડ, એને મેથેમેટિકલી એને પ્રૂવ કરી શકાય છે કે આ શાસ્ત્રીય સંગીત છે એ શાસ્ત્રોક્ત છે અને મેથેમેટિક્સ પર આધારિત છે, એટલે આ આમાં એક ભેદ ક્યાં પડે છે કે દક્ષિણ ભારતના લોકો છે ને એ આ આપણું આ ઉત્તર ભારતનું ઘરાનાને સ્વીકારતા નથી, એ લોકો એમ કહે છે કે તમે એને દૂષિત કરી નાખ્યું છે, એટલે આપણે જૌનપુરી રાગ છે એ આપણા શાસ્ત્રીય રાગોમાં છે જ નહીં, પણ માલકોંસ છે જે પાર્વતીજીના મુખમાંથી નીકળ્યો હોય એમ કહેવાય છે, એક તમને દાખલો સરસ આપું કે મન તરપત હરિદર્શન તો આજ એ લખ્યું શકીલ બદાયુની, બરાબર છે, શકીલ બદાયુને મોહમ્મદ રફીએ ગાયું, નૌશાદ અલીએ રેકોર્ડિંગ કર્યું, બરાબર છે, તો એ પતી જાય છે ત્યારે જો તમે નૌશાદ ને તમે જુઓ, આ માણસ છે ને એ ગજબ નો માણસ છે, મેં જોયા છે અને મળ્યો બીજો હાથ મિલાવ્યા છે એની જોડે, એમણે શું કહ્યું સાજિંદાઓને કે આ કૃષ્ણ ભક્તિનું ગીત છે, કાલે તમે આવો તો મંદિરે જઈને આવજો, પાક પવિત્ર થઈને આવજો, અને કારણ કે આ કૃષ્ણ ભક્તિનું છે, તમારે બહુ ભક્તિ ભાવે બધું વગાડવું પડશે, અને બધા આવ્યા એ રીતે એ જ વાતાવરણમાં રેકોર્ડિંગ થયું, એ જ વાતાવરણમાં રેકોર્ડિંગ થયું, મોહમ્મદ રફીએ ગાયું મન તરપત હરિદર્શન કો આજ, બરાબર છે, અને એ પૂરું થયું ને એટલે મોહમ્મદ રફી નૌશાદ પાસે આવીને કહે છે કે કેવું ગીત છે, કે મારો કોઈ કમાલ નથી, મારો કોઈ કમાલ નથી, નૌશાદ અલી કે મારો કોઈ કમાલ નથી, આ રાગ માલકોંસનો કમાલ છે જે શિવજીએ આપણને આપ્યો છે, કે આ જે નૌશાદની જે આ ગજબની હતી, અને નૌશાદ કેવા માણસ કે એ જે ફેમિલીમાંથી હતો ને, તે લખનૌમાં સાફસૂફી કરે, દુકાનમાં સંગીત સ્ટોરમાં સાફસૂફી કરે, એટલે એક દિવસ પેલો માલિક વહેલો આવી ગયો, ત્યાં ભાઈ વગાડતા હતા, કે તું વગાડતા આવડે ત્યાં, કે તું વગાડી શકે છે આ બધું, નૌશાદ અલી કેમ વગાડું છું, હવે એ બહુ ઓર્થોડોક્સ રૂઢિગત મુસ્લિમ ફેમિલીમાંથી આવતા હતા કે જ્યાં સંગીત નહીં વગાડવાનું, એમ એના લગ્ન થતા હતા ને ત્યાં સુધી એણે કીધું નહીં કોઈને કે હું ફિલ્મ સંગીત આપી રહ્યો છું, અને એ જે સ્પીકરમાં ગીતો વાગતા હતા ને એના હતા, પણ એના લગ્નમાં જેટલા જણા હાજર હતા એને ખબર જ નહોતી કે આ નૌશાદના ગીતો નૌશાદના નિકાહમાં ગવાઈ રહ્યા હતા માઇકમાં, એક જ નાની વસ્તુ એડ કરીશ કે અમારે ત્યાં નૌશાદ સાહેબ આવી ગયા, બહુ મુલાકાત,
તો આ મન તર્પણ હરિદર્શનનું જ્યારે રેકોર્ડિંગ થતું હતું ત્યારે એ લોકોએ સ્ટુડિયોમાં બહાર એક નાનકડું ટેમ્પરરી મંદિર પણ બનાવ્યું હતું અને રેકોર્ડિંગ થયું ત્યારે બધા ચપ્પલ બૂટ બહાર રાખીને રેકોર્ડિંગ રૂમમાં એટલે એ વાતાવરણ એણે કહ્યું હતું નવસાદી કે બધા પાક પવિત્ર થઈને આવજો કાલે સી આ જે છે ને આ ભારતીય મુસ્લિમ છે એટલે વી આર પ્રાઉડ ઓફ પાર્ટ ઓફ ઇન્ડિયા એ કહેવામાં હતું બીજું તમને એક દાખલો કે આન ફિલ્મ બની જ્યારે આન ફિલ્મ બની એ વખતે સ્ટાફ નોટેશન લખ્યા આપણે બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં હવે એ પહેલા એવા સંગીતકાર કે જે 100 જણાનું ઓર્કેસ્ટ્રા ચલાવે બરાબર અને કોઈ પણ ચૂકી જાય ને બીટ તો એને ખબર પડી જાય કે આ પેલો બીટ ચૂકી ગયો શું માંથી નવસાદને ખબર પડી જાય અને આપણે કહીએ ને કે આ તો બધું ઓફ બીટ છે સરસ છે ઓફ બીટ જે શબ્દ છે ને એ નકારાત્મક છે ટીકાત્મક છે કારણ કે પેલું દાંડી લઈને જે કંડક્ટર હોય ને જે સિંક્રોનાઇઝ કરતો હોય એ આમ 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 ફેરવે ને દિસ ઇઝ ઓલ આ બધા બીટ છે આ રીતે કરતો હોય છે ને એ બધા બીટ છે બધી એક બીટ કોઈ ચૂકી જાય ને તો એ ઓફ બીટ કહેવાય ઓફ બીટ એ ડિરોગેટરી શબ્દ છે અંગ્રેજી શબ્દ વાપરીને કહું તો કે એ નકારાત્મક છે એટલે તમે કહો કે આ બહુ આઈટમ ઓફ બીટ છે એનો અર્થ કે થર્ડ ક્લાસ છે આ સારી નથી આપણે એને ક્રિએટિવ સમજીએ આપણે ક્રિએટિવ સમજીએ છીએ પણ એમણે એમણે નવસાદે જે સ્ટાફ નોટેશન લખ્યા અને પછી ત્યાં પેલું મહેબૂબ ખાન બરાબર આન માટે દિલીપ કુમાર નવસાદ બધા ગયા બીપીસીના ઓર્કેસ્ટ્રાને કીધું કે તમે આનું રેકોર્ડિંગ કરો કારણ કે આન કલર ફિલ્મ હતી ને એટલે આનું પ્રોસેસિંગ લંડનમાં થતું હતું અને એમાં આ યહૂદી આપણી એક્ટ્રેસ હતી નાદિરા યહૂદી તો આ લોકો બીબીસીના ઓર્કેસ્ટ્રાવાળા એક એક આવીને નવસાદને ભેટ્યા છે એક એક જણ કે તમે શું તમારું મ્યુઝિક છે આ તો કે મ્યુઝિક છે હવે તો કોઈ દિવસ કલ્પી નથી શકતા કે કોઈ મ્યુઝિક હોઈ શકે શું મજા આવી છે તમારા ત્યાં નોટેશનથી અમને વગાડવાની કે અમને એટલી બધી નવાઈ લાગે છે કે તમારામાં આટલી બધી સમૃદ્ધિ છે આપણા બધા શાસ્ત્રીય સંગીત જાણકારો વધારે પડતા મુસ્લિમો કેમ છે જ્યારે કે આપણી દેશ એટલે હિન્દુ સંસ્કૃતિનું ભાગ છે પાકિસ્તાનીઓ છે કે મુસ્લિમ નથી ત્યારે હિન્દુ મુસ્લિમ છે હમણાં એનો પ્રિન્સ જ બોલ્યો છે હમણાં ગયા અઠવાડિયે એટલે એ આખી વાત જુદી છે આ બધું છે ને રિલિજન ને બધા બહુ જોડવાની જરૂર નથી હા દક્ષિણ ભારતના લોકો એમ કે છે કે ભાઈ અમારું પવિત્ર છે તમારું નથી કે તમે દૂષિત કરી નાખ્યું છે ઠીક છે જૌનપુરી રાગ છે ન હોવો જોઈએ એ જે મૂળ રાગ છે આપણા જે 1334 માં તમે જૌનપુરીનો સમાવેશ કરી નાખ્યો છે એ લોકોને મન બરાબર નથી એટલે એ જુદી વાત છે પણ અમીર ખુસરોને બધાએ યોગદાન સરસ જ આપ્યું છે પછી બડે ગુલામ અલી ખાન છે બરાબર છે બીજા હા બડે ગુલામ અલી ખાન હવે એ ત્યાં ગયા પાકિસ્તાન યોગદાન તો છે પણ અમુક રાગો જે હતા નહીં ને ઉભા કર્યા છે ને એટલા પૂરતું આ આપણું સંગીત થોડુંક જે દૂષિત થયું કે જે કંઈ કરો તો મિક્સઅપ થઈ ગયું છે ગમે તે બધે પણ બાકીના તો રાગો અદ્ભુત છે અદ્ભુત અને સંધ્યા પ્રકાશ રાગો છે આમને આમ એક દાખલો આપ્યો હતો કે રામાયણની સિરિયલમાં વિભીષણ સાંજના જાય છે રામ સાથે ચર્ચા કરવા માટે એટલે મિષ્ટિકાર તરીકે જાય છે અને પક્ષકાર તરીકે બી જાય છે કારણ કે પક્ષપલટો કરી રહ્યા હતા અને સાંજના વાત થાય છે આ સંધ્યાકાળે પછી સંધ્યા પ્રકાશ રાગ જે છે ને પુરિયા ધનાશ્રી એ બેકગ્રાઉન્ડમાં રવિન્દ્ર જૈન વગાડે છે
મને ખબર નથી કે કેટલા કેટલા જણા રામાયણ જોતા હશે એના કોનોટેશન કનેક્શન બેઠું હશે કે પૂર્યા ધનાશ્રી સંધ્યા પ્રકાશ રાગ છે માટે ગવાઈ રહ્યો છે. એટલે બધા બધા પ્રહરોના રાગ જુદા જુદા છે આપણે ત્યાં. એટલે એક છે અને બહુ મેથમેટિકલ છે. એટલે તમે એની જે શ્રુતિ વિશે તમે જો અભ્યાસ કરો તો તમને બહુ નવાઈ લાગે કે આવો આ મેથેમેટિક્સ છે, બધું જ મેથેમેટિક્સ. હું એક વખત લખવાનો છું બાજી મારું ચાલ્યા કરે છે નોટ્સ બનાવવાનું. ધર્મ વિશે હું તમને બે વસ્તુ કહી દઉં. એક ધર્મ છે સનાતન ધર્મ, જેનો આદિ નથી ને અંત નથી, એ સનાતન ધર્મ છે. એમાં કોઈ પણ દેવી દેવતાનું એવું નથી થતું. એટલે મૂર્તિ પૂજા એમાં સનાતન ધર્મમાં જ હતી જ નહીં, મૂર્તિ પૂજા નહોતી. સૌથી વધુ મહત્વ હતું અગ્નિનું, કારણ કે એ શક્તિ આપે છે. સૂર્ય બી અગ્નિ છે, બધા એટલે જે કંઈ એનર્જી છે બધી અગ્નિમાંથી આવે છે. એટલે તમે સૌથી પહેલાં હવન બનાવો ને તો અગ્નિ તો પ્રગટાવો છો, પણ અગ્નિ પોતે નથી લેતા. આપણે ઘી એનો બહુ પ્રિય ખોરાક છે અને સાત જીભ પણ છે, એટલે એ બધી જ્વાળાઓ ઉપરથી ખરી ઘટના કરેલી છે. એટલે તમારે એની પત્નીને આપવાનું થાય છે, પત્ની મારફત જ એ લે છે. એટલે તમારે સ્વાહા બોલવું પડે છે, કારણ કે એની પત્નીનું નામ સ્વાહા છે. એની પત્નીનું નામ સ્વાહા છે એટલે તમારે સ્વાહાને આપવાનું થાય છે, એટલે તમારે સ્વાહા બોલવું પડે છે. એટલે અગ્નિ એ રીતે જાતા હતા. પણ હિન્દુ છે એ તો શબ્દ આવ્યો છે સિંધુ પરથી, એ નવો શબ્દ છે કે જ્યાંથી અવતારવાદ બી શરૂ થયો. બરાબર, એ અવતારવાદ સનાતન ધર્મમાં નહોતો. આજે હું તમને કહું કે આ એક પેરેનિયલ મને સવાલ પૂછાયા જ કરે છે ફેક્ટ ફાઇન્ડરમાં કે ઈશ્વરનું અસ્તિત્વ છે. મારો એક જ જવાબ હોય છે કે ઈશ્વરની સૌથી નજીક કોઈ હોય ને તો વિજ્ઞાનીઓ છે. હું તમને એક નીલ બોર્સનો દાખલો આપું. નીલ બોર્સ જેણે આપણને એટમિક મોડેલ આપ્યું, એટમનું સ્વરૂપ કેવું છે એ નીલ બોર્સે આપ્યું, ડાલ્ટને બી આપ્યું, રુધરફોર્ડે બી આપ્યું, નીલ બોર્સે પણ આપ્યું. આપણે પેલો લીંબુ ને મરચા લટકાવીએ ને એ મેળે ઘોડાની નાળ, ત્યાં ઘોડાની નાળનું બહુ મહત્વ છે. ઘોડાની નાળ લટક પેલી બાર શાક પર લગાડી હતી, એટલે એનો ફ્રેન્ડ આવ્યો, તું વિજ્ઞાની છે અને તું ઘોડાની નાળ લટકાવે છે, શોભે છે, તું માને છે આ બધું? કે ના ના, પણ ઇટ વર્ક્સ, ચમત્કાર જોવા મળે છે. પછી મને એક સવાલ પૂછાય, એટલે વારંવાર આ જ સવાલ પૂછે મને, એ બે ત્રણ સવાલ પૂછે પેરેનિયલ કે માણસ 10% મગજ વાપરે છે. હવે મારે એમ કેવું પડે કે ડેસિમલ પોઈન્ટ લખવામાં ભૂલ થઈ હતી એટલે આવું લખાઈ ગયું છે ભૂલમાં, હવે તમે છોડો એને. ખરેખર ભૂલ થઈ હતી, ડેસિમલ પોઈન્ટ લખાઈ ગયો હતો, એ પ્રિન્ટિંગ મિસ્ટેક હતી. હવે ચાર નહીં આવે છે, ધીસ ઇઝ ઓલ કોન્સ્પિરસી થિયરી. એ બધાને બહુ પ્રિય છે. નીલામ ચંદ્ર પરનો તો કેવો સ્ટુડિયોમાં શૂટિંગ થયું હતું, અતિ સારો સરસ મજાની મજા આવે છે, એન્ટરટેનમેન્ટ છે એક જાતની. હા, એ બોગસ ના પ્રચારવાદ બી નહીં, આ એક કોન્સ્પિરસી થિયરી એમ જ કહેવાય કે ભાઈ તમને ગમે છે એમ કે પૃથ્વી સપાટ છે. પાલિતાણામાં હજી બધાને કહે છે પૃથ્વી સપાટ છે, ઓકે ફાઇન, તમને સંતોષ પામો. પણ ધર્મ ધર્મ રાજા છે કે ધર્મ જે સંન્યાસી છે એનું કામ તો ધર્મ શીખવાનું છે, એને વિજ્ઞાનમાં વચ્ચે નહીં પડવું જોઈએ. કરતા હોય છે એમને સંતોષ મળતો હોય છે અને પબ્લિસિટી બી મળતી હોય છે. પણ ઈશ્વરની વાત જ્યારે મને વારંવાર પૂછાય કે આકાશ ભૂરું કેમ છે, આ બધા સવાલો મને પૂછાતો હોય, પહેલાં મરઘી કે પહેલાં ઈંડું, બધા પેરેનિયલ સવાલો છે જેનો કોઈ અંત જ નથી આવતો. એક વાર જવાબ આપો તો બીજો કંઈક પૂછે, પાંચ સવાલ પૂછે. ઈશ્વરનું અસ્તિત્વ છે ને એ બી ઈશ્વર જેવું મારા માટે સવાલોમાં સનાતન જ છે, પૂછાય જ કરે છે. તો મેં તો એક દિવસ ચાલો જવાબ આપી દઈએ. એટલે મેં કીધું જો ભાઈ હવે તમે જે રીતે કહેતા હો, પણ મારે કેટલાક મુદ્દા લખવા છે, હું લખી રહ્યો છું અત્યારે, પછી તમે નક્કી કરજો. હું તો છોડી દઉં છું વાચકો, હું સિક્કાની બે બાજુ બતાડી દઉં કે આ સિક્કાની આ બાજુ આ છે ને આ છે,
इट्स अप टू यू आई मीन निर्णय तमे ज करो એટલે બધું પ્રકાશ છે ને એ વેક્યુમમાં 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડે ટ્રાવેલ કરે છે અને પાણીમાં જાય છે ત્યારે 2,60,000 કિલોમીટર થઈ જાય છે જે ક્ષણે પાણીની બહાર આવે છે ને ત્યારે ફરી પાછું 3 લાખ થઈ જાય છે તમારે એક સિમ્પલ સવાલ છે તમે મોટર ચલાવો છો સ્પીડ બ્રેકર આવે છે તમે ધીમી પાડો છો બ્રેક મારીને ધીમે ધીમે પાર કરો છો પછી પાછું તમારે કરવું તો એક્સિલરેટર દાબો છો એમાં એનર્જી વપરાય છે તો પ્રકાશ કેવી રીતે વારંવાર આવી રીતે એનર્જી વાપરે છે ક્યાંથી એનર્જી આવે છે એની પાસે અચાનક કેમ પાછી 3 લાખ થઈ જાય છે આવા મેં કેટલાય મુદ્દા મૂક્યા વાચકો સમક્ષ તમે આના જવાબ તમે આપો બધા રેશનાલિસ્ટ બધા હતા ને એની આખી એક બહુ જુદી એક ટોળકી છે રેશનાલિસ્ટોની બહુ એક જુદી જમાત છે બધાને એમ થયું કે આ વિજ્ઞાન લેખક છે એટલે મારા માટે એક ફંક્શન રાખ્યું જેમ તમે લોકો અહીંયા આવ્યા જ રીતે હોટલમાં રાખ્યું એટલે એને એમ કે આપણે આ રેશનાલિસ્ટ પાસેથી કંઈક જાણીએ ને પછી એના વિશે બહુ સરસ લખીએ ને નગેન્દ્ર વિજય રેશનાલિસ્ટ આમ કે છે બધું મને પહેલો સવાલ એ પૂછ્યો કે તમે ઈશ્વરમાં માનો છો મને તો બહુ સરળ પણ બસ પતિ મુલાકાત નું બધું ઓસરી ગયું પછી મારા વિશે લોકોએ 2.5 પાના ભરીને મારી વિરુદ્ધ એટલું લખ્યું છે કે કહેવાની વાત નહીં કોઈએ મારી વિરુદ્ધ આટલું બધું નથી લખ્યું કે વિજ્ઞાન લેખક થઈ અને આ ભગવાનનો માને છે મેં એને એક જ સવાલ પૂછ્યો હતો ઓકે હું માનું હું તમારું સ્વીકારી લઉં છું મારું એક કામ કરો તમે સૌથી સિમ્પલ અણુ છે ને સૌથી સિમ્પલ અણુ એ હાઇડ્રોજનનો છે જેમાં એક પ્રોટોન હોય છે અને એક ઇલેક્ટ્રોન હોય છે તમે મને બનાવી દો ચલો આપણે તો પાણું તત્વો છે ને કુદરતના હું ક્યાં પાણું માગું તમારી પાસે હું હાઇડ્રોજનના અબજો અણુ બી નથી માગતો હું એક જ અણુ માગું છું પછી તો મારી એક શરત છે કે જે બી અત્યારે અહીંયા છે ને એમાં કશું નહીં વાપરવાનું નહીં હવા વાપરવાની નહીં પાણી વાપરવાનું નહીં લાકડું વાપરવાનું નહીં લોખંડ વાપરવાનું બધી વસ્તુ તમારી જોવી જોઈએ મૂર્તિમાં તો શું છે આમ અમે તો જો મૂર્તિમાં કઈ નથી બરાબર છે પણ તમે એને પગે લાગાથી તમને જો કઈ બળ મળતું હોય નૈતિક બળ મળતું હોય તમને તો પછી શું ખોટું છે તો પછી એનો ચમત્કાર છે આજે મને ટેવ છે હું સવારે 4 વાગે ઉઠીને સૌથી પહેલા મારા સરસ્વતીની પ્રતિમાને પગે લાગું છું અને દરરોજ મારી એક જ પ્રાર્થના હોય છે કે માતાજી આજે મારી પાસેથી હું લખાવજો કે જે સમાજના અને રાષ્ટ્રના હિતમાં હોય અને જેના પર મારા પૂર્વગ્રહનો કે પક્ષપાતનો પડછાયો ન પડે એ વૈજ્ઞાનિકો જતા મહાભારત વસ્તુ છે કે જીવનનો એક પ્રશ્ન એવો નથી જેનો ઉકેલ મહાભારતમાં નથી તમે મને કોઈ પણ પ્રશ્ન આપો એનો ઉકેલ તમને મહાભારતમાંથી શોધી આપો પણ તમે એ રીતે સમજો છો મહાભારત તમે સમજો છો ખરા તમે એ રીતે રિલેટ કરો છો નથી કરતા ઇન્દ્રપ્રસ્થ કેવું હતું અદ્ભુત એની સરખામણીમાં હસીના પુરુષું કઈ નહીં તો એ દુર્યોધન કે છે જે આ રામાયણમાં જે કઈ સરસ સરસ છે ને આદર્શવાદ એનો પાલન જયારે તમે નથી કરતા ત્યારે મહાભારત રચાય છે રામાયણ તમને શીખવે છે કે તમારી આચાર સંહિતા શું હોવી જોઈએ અને તમે નથી પાડતા ત્યારે જે ઉભું થાય છે મહાભારત છે દુર્યોધન ધૃતરાષ્ટ્રને કે છે કે હું સોયના ટાકણી અણી જેટલી જમીન નહીં આપું એટલે પણ તારી હસ્તિનાપુર છે શું આનો ઇન્દ્રપ્રસ્થ જો તો એ દુર્યોધન નું માને છે કે જુગાર રમવા માટે બોલાવે છે જુગટુ રમવા માટે સંજયને કે છે ચાલ ધૃતરાષ્ટ્રને ખબર છે કે જે જેમાં શકુની હશે અને એમાં યુધિષ્ઠિર હારી જશે સંજયને બી ખબર છે
કે શકુની છે ને એટલે ધર્મરાજા ની જીતે. ધર્મરાજાને મેસેજ મળે છે, એને ખબર છે કે હું હારી જવાનો છું શકુની હશે તો કેમ જાય છે? કારણ કે વડીલે કહ્યું, એ પણ જાય છે. હવે એની પાસે શું ઓછું હતું? એની પાસે શું ઓછું હતું? ના પાડી દેવાની જરૂર હતી તો મહાભારત રચાત જ નહીં. દરેક પ્રશ્નનો મહાભારતમાં સરસ સરસ રીતે જવાબ છે. સરસ શિક્ષણ મંત્રી ભુવા ડાકલિયા ના ખેલ જોવા ગયો ટીવી પર આવ્યું છે તેને રિટ્રોસ્પેક્ટિવલી એમાં જેટલો પગાર ચૂકવ્યો છે એને પાછો લઈ અને એને વિધાનસભામાંથી બી કાઢી મૂકવો જોઈએ અને ભારતમાંથી કાઢી મૂકવો ને તો ઉત્તમ. તમારી પાસે તમે એને આને સુધારવા માટે તમારી પાસે ઘણા બધા રસ્તા છે. આ જે સ્થિતિ થઈ રહી છે ને આપણે માનીએ છીએ કે આ તો ભારત છે, આમાં થયા જ કરે. ક્યાંક જાઓ પૈસા આપો, અહીંયા કરો પૈસા આપવા બી ના કામ, અહીંયા કહો પૈસા આપી ના. એનો ગાયકવાડ બેફામ પીક કરે તો ચાલ્યા કરે. શું સભા લે છે કે આ સ્થિતિ સુધરે કેમ? સુધારવાની એક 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 બે ત્રણ ઓપ્શન છે આપણી પાસે. એમાં પહેલું ઓપ્શન એ છે કે મિનિસ્ટર પોતે સુધરે. તમને એક દાખલો આપો. લાલ બહાદુર શાસ્ત્રી જેલમાં હતા આઝાદી વખતે, લડત વખતે. એ વખતે કોંગ્રેસ જે લોકો ક્રાંતિકારીઓ જેલમાં હોય ને એના પરિવારમાં નિર્વાહ થયા કરે ને એટલા માટે એને પૈસા આપે. શાસ્ત્રીજીએ લલિતાજી એના ધર્મપત્નીનું નામ લલિતાજી જેને પત્ર લખ્યો કે તમને જે 40 રૂપિયા મળે છે તો પૂરું થઈ રહે છે કુટુંબની જનોને બધા રહ્યા કે બાળકો બી હતા. 10 રૂપિયા વધે છે તમે ચિંતા નહીં કરો, અમે માનતો નથી. તરત એ લખે છે એમને 10 રૂપિયા વધે છે તો આપણાથી રખાય નહીં, તમે એને આપી દો જેથી બીજા કોઈને કામ લાગે. આ જ્યારે સરકારી લેવલે થાય અને પછી આ શાસ્ત્રી જ્યારે તમને એમ કે પીએલ 480 આપણને બંધ કરી દીધું છે અને એ જો એમાંથી બચવું હોય તો આપણે ખાલી એક સોમવારે ન ખાઈએ ને, એક જ ના ના ભાત નહીં, કશું જ નહીં ખાવાનું, બરાબર છે? એક જ ટંગ જો ન ખાઈએ તો આપણને કંઈ થાય એમ નથી. અને શાસ્ત્રી સોમવાર થતો, હું એ વખતે મુંબઈમાં હતો, રેસ્ટોરન્ટ બંધ હોય, ફાઈવ સ્ટાર હોટલ બંધ હોય, લારી ગલ્લા બંધ હોય, એવું પણ નહીં મારા ઘરમાં ચૂલો ન ચડે, કોઈના ઘરમાં ચૂલો ચલે જ નહીં, એવું બી નહીં કે સાંજના નથી ખાવાનું એટલે સવારે દાબીને ખાઈ લઈએ. કેમ એવું કરતા હતા બધા? એટલા માટે કે વડાપ્રધાને કહ્યું છે. આ વડાપ્રધાનની જે ઇમેજ છે ને, એ ઇમેજ જો ઊભી થઈ જાય ને આખું ભારત એના અનુસાર. એવું છે કે તેનસિંગ ચડિયા આવે પછી તો ગયે વર્ષે 500 જણા ચડિયા આવ્યા એવરેસ્ટ, પણ તેનસિંગ હતો, શરૂઆત એમણે કરી હતી. પણ છતાંય વસ્તી વધારો એક મેઇન પોઈન્ટ છે. હજી સુધી કોઈ રાજકારણી ચીનની જેમ કોઈ એવો કાયદો લાવવા માટે કે પ્રયત્ન, કાયદાનો સવાલ જ નથી. હું એ પછી મુસ્લિમ તૃષ્ટિકરણને કારણે છે ની હિંમત નહીં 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 હું તમને દાખલો આપું. આપણે જે અરસામાં આઝાદ થયા ને એ અરસામાં સિંગાપુર બી આઝાદ થયું હતું અને લી વાન યુ એના પ્રાઇમ મિનિસ્ટર હતા. એટલે નહેરુએ એમને પૂછ્યું કે તમારો તો ટાપુ આટલો અમથો છે, ખરેખર એવું જ છે, ત્યાં તમે કોઈને દફન કરો ને 15 મહિના સુધી જ એને કવરમાં રાખે તો એને કાઢીને ક્રિમેટ કરો, જગ્યા બીજા માટે ખાલી કરવી પડી. આ કાયદો છે હજી ત્યાં, આ કાયદો છે. હા, એટલે લીવાની ગયું કીધું કે અમે તો ઠીક છે, અમારી જગ્યા છે તમારી પાસે તો તમે તો સિટી સ્ટેટ છો,
યુ આર સિટી યોર એઝ વેલ એઝ રાષ્ટ્ર તો તમે શું કરશો આ બધા સમાજ છે એની તમે ફ્રી એન્ટરપ્રાઇઝ દાખલ કરી દીધું નહેરુને આ બધામાં કંઈ સમજ નહીં પડે એની જે કહેવાનો મતલબ એ હતો કે અમે બધાને એટલી બધી રોજી રોટી આપીશું કે બાળક બોજારૂપ થઈ જાય સી આપણે તો સ્થિતિ શું છે કે 7 વર્ષનું બાળક થાય ને એટલે કોઈને ચાના લારી ગલે ગરીબ માણસ બેસાડે એટલે ધેટ બોય બીકમ્સ બ્રેડ વિનર કમાઉ પણ આપણે ત્યાં બાળક જન્મે તો 7 વર્ષે આપણી બહુ મોટી જવાબદારી ઊભી થઈ જાય નર્સરીમાં મૂકવાનો અને એને સ્કૂલમાં મૂકવાનો અને ટ્યુશન ફી ના અને તે બોજારૂપ થઈ જાય લીવાન યુએ કીધું હતું કે અમે મહિલાઓને સૌથી પહેલાં નોકરી આપશે આપીશું કે જેથી એ બિઝી રહે નહીં તો કહી દઈશું કે તારે નહીં તને રજા બજા જોઈતી એ નહીં મળે તારે છૂટાતી જવું પડશે એ ન થાય છૂટી એને પૈસા જોઈતા હોય ને એટલે કે એ રીતે અમારું આરામથી ચાલ્યા કરે વસ્તી નહીં વધે કારણ કે બાળક બહુ જ આરો થશે એક જવાબદારી બની જશે અને એમ આમાંથી સમજ નહીં પડે આ બે જણા આપણને જે મળ્યા હતા ગાંધી અને નહેરુ એ વચ્ચે બહુ વિચિત્રતા એક હતી બહુ અદ્ભુત વિરોધાભાસ હતો શું નહીં બહુ સમજવા જેવો વિરોધાભાસ છે હું થાય ત્યાં સુધી કોઈ નોંધ ન કરી મને બહુ ચિંતન કરવાની મંથન કરવાની બહુ ટેવ છે એટલે મને વિચાર આવ્યો હતો ગાંધીજી છે ને એને ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ સામે કંઈ વાંધો નહીં જમનાલાલ બજાજ માટે કે તમારો દીકરો છે ઘનશ્યામદાસ બિરલા એ ગોળ મેજી પરિષદ પણ જાણે એની સાથે બધો ખર્ચો એ ઉપાડે બિરલા હાઉસ 2/3 ગાંધીજી વાપરે 1/3 બિરલા ફેમિલી એનો માળી બિરલાનો કાર ક્લીનર જે વાઇસ હોય કે ગમે તેની કાર આવે એનું ક્લિનિંગ કરનાર રામલાલ એ બી બિરલાનો બધું બિરલાનો બધાને કહેતો હતો યાર તમે મને આ રીતે રાખો ને નગેન્દ્ર વિજય ને હું ગાંધીજી થઈ જાઉં સાદામાં સાદી રીતે રહેવા મને મારા માટે કરી ઘણા બધી સગવડ એટલે ગાંધીજીને ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ સામે કોઈ વાંધો નહીં ઇન્ડસ્ટ્રી સામે બહુ વાંધો ઇન્ડસ્ટ્રી ન જોઈએ એટલે શાંતિનિકેતન એક વખત ગયા ને ત્યારે શાંતિનિકેતનમાં અમને ગુરુદેવને કહ્યું કે તમારે રોજ 1.5 કલાક દેખ્યો કાંકવો જોઈએ એટલે ગુરુદેવ કહે કે રોજના 8 કલાક કેમ નહીં જો એનાથી દેશને ફાયદો થતો હતો નહેરુનું ઊંધું હતું એમને ઇન્ડસ્ટ્રી જોઈએ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ ન જોઈએ બિહારી તાતા એને મળવા ગયા હતા એક વખત તિમૂર્તિએ તો આપણે ત્યાં જ આપણી પ્રથા છે કે કોઈ ગુજરી જાય એટલે એનું મકાન પછી એનું સ્મારક થઈ જાય વ્હાઈટ હાઉસમાં જેવું કરે તો ખબર નહીં કેટલા વ્હાઈટ હાઉસ બનાવવા પડે આપણે ત્યાં પ્રથા છે વાત કરતા હતા જે આડી તાતા બધી વાત કરતા હતા એમને નહેરુ બારીક બાદ જોયા કરે પછી કે એટલે મેં રેડ પંડા વસાવ્યું છે આપણે પાછળ એટલે જે મૂળ વાત હતી ઇન્ડસ્ટ્રીની બધી બાજુએ મૂકી અને રેડ પંડા એને પેલા ચીનના પંડા સાથે કોઈ સંબંધ નથી આખો પ્રાણી બહુ જુદું જ છે રેડ પંડા આપણે ત્યાં થાય છે એ બતાવવા નહીં યાર જાડી દાદા કે આ માણસ શું કરવા માંગે છે એ ઈચ્છે છે કે હું એ ખુરશી પર બેસી બેસી નામ જ મરી જાઉં મારે કઈ કરવાનું જ નહીં એમ શું થાય કે નહેરુની એક પદ્ધતિ હતી કે પૈસો કેપિટલ છે ઇન્ડસ્ટ્રી કરવા માટે રોડ કેપિટલ છે એનર્જી કેપિટલ છે વીજળી કેપિટલ છે હ્યુમન કેપિટલ નથી એમની બહુ મોટી ભૂલ હતી અને એમની હજી પહાડ જેવડી ભૂલ તો એક જ હું માનું છું કે 15મી ઓગસ્ટે ભારત આઝાદ થયું ને અને 16મી ઓગસ્ટે જાહેર કરી દેવાની જરૂર હતી કે આજથી મહિલાઓનું શિક્ષણ ફરજિયાત છે તો વિચાર કરો કે એક રાજસ્થાનની ઘૂંઘટ તાણનારી મહિલા બાળક ઉછેરે અને એક ડબલ ગ્રેજ્યુએટ મહિલા બાળક ઉછેરે કેટલો ફરક હોય વિભાવ આ 3 પેઢી વીતી ગઈ કેવો કેવી પ્રજાવત આજે કેવી પ્રજાવત આજે સંતાન કેવું છે એની માતાથી નક્કી થતું એના પિતાથી નક્કી નથી થતું ભણેલી એટલે આપની ભૂલો લેવી કઈ છે પ્રાચીન તારીખમાં હકીકતથી ભણેલી પ્રજા હકીકતથી બાળકને સારી રીતના ઉછેરે છે
તો આપણે માતૃભાષાની આવી હાલત જ ન હતી. બધા બેઠા છે, આમાંથી કોઈને પૂછો કેટલા જણા ના બાળકો ખાલી માત્ર ઇંગ્લિશમાં જ બોલતા હશે, ગુજરાતી ભાષાથી દૂર. હકીકતથી જો વણેલી પ્રજા આજની માતાઓ બાળકો ફરી ફરીને કહી રહ્યો છું કે ભાષા એ વિષય છે, માધ્યમ નથી. મેં અગાઉ બી કહ્યું હતું કે મોજડી છે ને એ હીરા જડી તો એ તમે ભલે એમાં કોઈનું હીરા બી જડ્યા હોય, મોજડી મોજડી છે, માથે ન મુકાય, એ પગમાં એનું સ્થાન છે. ગુજરાતી બોલીને ખોટું બોલવું એની કરતા ઇંગ્લિશમાં સાચું બોલવું સારું. સૌથી પહેલા તમે ફ્રેન્ચ ભાષામાં બોલો છો, પછી અંગ્રેજીમાં બોલો છો, નહીં તો તમને જવાબ નહીં મળે. હું જેટલા લોકોને મળ્યો છું ને બધાએ મને કહ્યું છે કે ફ્રાન્સ વાળાને કઈ પૂછો ને તો ખભા જ ઉલાડે. હર્ષલને ખબર હતી કે કઈ રીતે શરૂઆત કરી. એક રેલવે સ્ટેશન, અજાણ્યા રેલવે સ્ટેશન પર હું ને મારા ધર્મપત્ની ઊભા હતા. સુમસામ હતું રેલવે સ્ટેશન. એક ભાઈ ત્યાં ફ્રેન્ચ બેઠા હતા બાંકડા પર. મેં જઈને પૂછ્યું કે મારે આમ જવું છે, અંગ્રેજીમાં પૂછ્યું તો શું થયું, તરત આમ કર્યું. મારા મિસિસ પાસે પાછો આવ્યો, મૂંઝાણા છીએ, આપણે કઈ ટ્રેનમાં જવાનું છે, આ તો અજાણ્યા દેશમાં છીએ. મને યાદ આવ્યું કે હર્ષદે મને એમ કહ્યું હતું કે તમારે પહેલું ફ્રેન્ચમાં પૂછવું જોઈએ. હું બોખી નહીં ગયો હતો, ત્યાં જઈને પછી ફ્રેન્ચમાં પૂછ્યું અને પછી અંગ્રેજીમાં. મને કહે યસ આઈ ડુ સ્પીક ઇંગ્લિશ, યોર ટ્રેન વિલ કમ ફ્રોમ ધ ઇસ્ટ, ઇટ વિલ ગો ટુ ધ વેસ્ટ, લેટ ધ ફર્સ્ટ 5 સ્ટેશન પાસ બાય, ધ 6th સ્ટેશન વિલ બી યોર્સ, એન્ડ રાઈટ ઓપોઝિટ યોર કોચ ધેર વિલ બી અ સ્ટેરકેસ. And when you get out of the staircase, you will see the place you are looking for. It is just opposite that. What do you think? Yeah, so the young child will come on to. They keep a mari basha came to the Volta. So France, my wife, on it. Bolo mari basha. Akumari Abraman, the tea. આપણે એવા પોપટ છીએ કે જેને પાંજરામાં પૂર્યો હોય ને પછી એક દિવસ નક્કી કરીએ કે એને છોડી મૂકીએ અને બહાર કાઢીએ, પાંજરામાં જતો રહે, એટલે ઉડવું જ ન હોય. તકલીફ આ છે આપણી. થોડી પાસે વિજ્ઞાનની ગ્રાફિક વિષય અમને બહુ જ એક્સાઇટમેન્ટ સાયન્ટિફિક કમ્યુનિટીમાં છે, એના વિશે કંઈ તમે. નહીં, ગ્રાફિન છે ને એ ગ્રેફાઇટનું બહુ જ પતલામાં પતલું સ્વરૂપ છે, બરાબર છે. હા, નેનો મટીરિયલ બહુ જ પતલામાં પતલું સ્વરૂપ છે, એના બધા ઘણા બધા ઉપયોગો છે, સેમિકન્ડક્ટરમાં બી છે. એટલે એક મિરેકલ પદાર્થ છે જે શોધવામાં નથી આવ્યો પણ આવી રીતે મળી આવેલો છે. એના ઘણા બધા ઉપયોગો છે, ઘણા બધા ઉપયોગો છે. હજી તો કેટલા ઉપયોગો એવા છે કે જે હજી મળ્યા નથી આપણને. એટલે તમે એનાથી નેનો ટ્યુબ ને આ તે બધું ઘણું બધું બનાવી શકો એમ છો ગ્રાફિનથી. એટલે આખી જુદી ટેકનોલોજી છે, બહુ સરસ છે. એ આખો મોટા લેખનો વિષય છે જેમાં આકૃતિઓથી સમજાવી શકાય. સુપરકન્ડક્ટરની જેમ એક્સાઇટમેન્ટ હતો અને પછી એટલું બધું કંઈ મટીરિયલાઇઝ નથી, તો એવું તો નથી ને ગ્રાફિન થઈ શકે? થઈ શકે. હા, જેમ કોલ્ડ ફ્યુઝન હતું એ રીતે, કોલ્ડ ફ્યુઝન હતું એ વખતે. હમણાં જ મને આદિત્ય ત્યાં અમારે ફ્યુઝન પાવર સ્ટેશન છે એના ડાયરેક્ટર બેનર્જી મળ્યા હતા, પ્રોફેસર બેનર્જી. એ ફ્યુઝન પાવર વિશે હજી કે કોલ્ડ ફ્યુઝન પર હજી ચર્ચા થાય છે. તો પછી મેં કહ્યું કે ભાઈ એ જો સફળ થયું હોત ને તો હાઈ વેલોસિટી નેટ્રોનથી એ બે મરી ગયા હોત. મારી સાથે હાથ મિલાવે મને કે આ પોઈન્ટ કોઈએ મને નથી કીધો કે હું આદિત્યનો એટલે કે પ્લાઝમા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો ફ્યુઝન પાવરનો ડાયરેક્ટર. મને કે આ પોઈન્ટ મને હજી સુધી ક્યાંય વાંચવા નથી મળ્યો. તમે આ અદ્ભુત વાત કરી. ઘણા પ્રાણીઓ ઉભા ઉભા સૂએ છે, ઘણા આડા લેટતા નથી. આ બાબતમાં તમે પ્રકાશ પાડો, કયા પ્રાણીઓ કેવી રીતે આરામ લઈ લે છે? ઊંઘની વાત કરી. ને જે પ્રાણીઓ જે છે જેને જેના
અને ઘૂંટણ છે ને લોક થઈ જાય છે ને લોક થઈ જાય છે જેના લોકિંગ થઈ ગયા પછી તમારે કોઈ પ્રશ્ન પ્રયત્ન કરવો જ નથી પડતો એ આ સડી આખી ફોલ્ડિંગ જે વસ્તુ છે ને કોઈ પાઇપ એને ખોલી નાખો તો તે સ્ટ્રેટ થઈ જાય છે પછી એને વાંધો નથી આવતો એના પર ગમે એટલું વજન મૂકવું એમ અમુક પક્ષીઓ અને પ્રાણીઓ એવા છે કે જેને લોક થઈ જાય છે બહુ ઓછા પ્રાણીઓ એવા છે જે ઉભવવા ઊંઘે છે પણ ઇવન હાથી સૂઈને પણ ઊંઘે છે અને બીજું એ છે કે એ લોકોની ઊંઘ બહુ ઓછી હોય છે સ્રોત જેવી નથી હોતી એટલે વધારે ઊંઘની જરૂર નથી હોતી બીજું સુરખાબ છે દાખલા તરીકે એ ઊંઘ ઊંઘે છે એનું કારણ એક જ છે કે એ કચ્છના રણમાં નાનો અમથો ઢૂવો બનાવે છે એને પિંડા મૂકે છે બાકી બધે ખાવા પડે જ ના પાણી આવી ગયો છે ભાંગરું પાણી બધે ચાલુ બાજુ છે અને સુવાની જગ્યા નથી હોતી આરામથી એક પગે ઊભા રહેતા હોય છે અને લોકિંગ થઈ જાય પછી એમને કંઈ તકલીફ પડતી જ નથી બાકી તો ઘણા બધા પ્રાણીઓ લેટીને ઊંઘતા જ હોય છે બાકી નથી આવતો એટલે ઊંઘવા માટે કોઈ એવી કોઈ પોઝિશન જ જોઈએ એવું કંઈ છે નહીં એટલે હાથી બી આડો લેટીને ઊંઘતો જ હોય છે ઘોડો ઊભો ઊભો કરે ને સૂઈને બી કરી શકે હા બંને રીતે કરી શકે પણ બંને ત્યાં સુધી ઊભો જ રહેતો હોય છે એના બી લિગામેન્ટ્સ ને એના જે આપણું સ્ટ્રક્ચર એવું છે કે આપણે બે ફીમોરનું હાડકું છે ઉપર નીચે ટીબિયાનું છે તો બે જોડાયા છે તે આમ છે તો કોઈ કનેક્શન જ નથી એક લિગામેન્ટનું અહીંયા ચડાવી દીધું છે રબર બેન્ડ અને બીજું અહીંયા ચડાવી દીધું છે અને એને ઢાંકી દેવા માટે પટેલા છે જેને આપણે ઢાંકણી કહીએ છીએ આ ખરાબમાં ખરાબ ફેબ્રિકેશન છે ખરાબમાં ખરાબ ફેબ્રિકેશન છે પણ તમે આપણા પુરાણકારોનું વિચારો કે એ લોકોએ સ્ટેન્ડિંગ પ્લેટફોર્મ કદી નથી વાપર્યું ચોકડીમાં બેસીને જ રસોઈ કરવાની ઊભા નહીં રહેવાનું અને આ બધી મહિલાઓ વિદેશી સ્ટાઇલમાં પ્લેટફોર્મ વાપરે છે પરિણામે આ ડી ઇમ્પ્લાન્ટ કરવો પડે છે કાર્ટિલેજ સૌથી પહેલાં ઘસાય અને મેનિસ્કસ જે કહેવાય છે બેની વચ્ચે જે જોડાણ હોય છે એ છોલાઈ જાય છે ઘણી વખત એટલે તમારે કરવું જ પડે બાકી મોટાભાગના ઇમ્પ્લાન્ટ કરવાના હોતા જ નથી છે ને આ તો ધંધો છે કરવાનો સ્ટેન્ડ મૂકવાની બી જરૂર નથી હોતી એ બી ધંધો છે સ્ટેન્ડની કિંમત ખાલી $15 છે વધારે નથી તમે 100 સ્ટેન્ડ મંગાવી શકો છો $15 છે કિંમત વધારે નથી તમારી પાસેથી 2 લાખ રૂપિયા લેવામાં આવે છે જુદી વાત છે આ બધા ઘણા બધા ઓપરેશન પૈસા માટેના હોય છે તમારે કરવાના નથી હોતા ઓપરેશન છે ઇન્વેઝિવ છે તમારા શરીરને કાપકૂપ કરે એટલે તમારા પર ઇન્વેડ કરે ઓપરેશન ની વાત થી તો બાયપાસ સર્જરી ઘણા એની પ્યોર માં બોલે ઘણા ના બોલે આમાં પેશન્ટ ની હાલત થઈ જાય કેરમોથી બી રેડિયેશન તમને અંદર કેન્સર ની અંદર તકલીફ એ છે કે તમને વિચારોનો ટાઈમ નથી આપતા કરાવી નાખવાની પછી અઠવાડિયાનો ખેલ છે એ બધું કહી દેતા હું નથી હોતો હું એક મારા મિત્રને ઓળખું છું એને કહી દીધું હતું કે આ યહાં બધું સ્ટેજ છે અમે હવે તમે સ્ટેન્ડ મૂકાવો આ કરો બાયપાસ તો થાય એ વાતને 18 વર્ષ થઈ ગયા હજી ભાઈ ધીંગી તબિયત વાળા જે રાતે રાયણ જેવી તબિયત છે એક ખરેખર પૈસા કમાવા માટેનો જે કા બિઝનેસ જેવું છે કે એવું ખરું જ ને ખરું શું ખરું પડી સવાલ નથી મને લાગે આપણે સમય એટલે છેલ્લો પ્રશ્ન જેમ આપણે આશા હું ભણ્યો છું રશિયન એટલે મને ખબર છે કારણ કે મારી પાસે ડિપ્લોમા છે મુંબઈ યુનિવર્સિટીનો 2 વર્ષનો એટલે ઘણું બધું પણ હવે તમારે સમય નથી એટલો કંઈ વધારે નહીં કહું પણ હવે એક ઘણા બધા દાખલા છે દાખલા તરીકે તમે એમ કહો કે યા ઇવો સ્વયં વિદિત એટલે મેં પોતે એને જોયો એ વિદિત પરથી આવેલો શબ્દ છે સ્વયં એટલે મેં પોતે એને સ્વયં જોયો એવી રીતે ગુરુભાઈ માટે જે એમાં છે ને કે 10 વિધાન્યા એટલે સ એટલે સાથે આપણે એકબીજાને પાછા વિદિત થઈએ ત્યાં સુધી
માંથી એક છેલ્લો દાખલો આપું, હવે સમયની બહુ મર્યાદા છે, કે રશિયનમાં 1 થી 10 જે શબ્દો છે ને, એક અંકો એ આ રીતે છે: અધિ, દ્વા, ત્રી, શિતિરે, પ્યાત, શ્યેસ્થ, સ્યમ, વોસેમ અને દેવિત. હવે સંસ્કૃતમાં એક શબ્દ છે પદ અને નાદ, બરાબર છે, એટલે પદ અને પાદ બંને એક જ શબ્દ છે. તો પાદુકા શબ્દ એના પરથી આવે છે, પદયાત્રા શબ્દ એના પરથી આવે છે, એટલે પદ તો તમે સમજી જાઓ કે ભાઈ નીચે, નાદ છે કદાચ કોઈ હરખ વ્યક્ત કરે છે, તો એ હરખ હર્ષ હર્ષ છે ખાલી. પણ ઘણા બધા જણા હર્ષ કરે છે ને, એ નાદ છે, હર્ષનાદ છે ઉપરનો. એમ આના પછી જે 10 નંબર પછી જે આવે છે ને, એ છે અધિનાદ સત. 10 ની ઉપર 1 અધિન નાદ સત, 10 ની ઉપર 1 ત્યાંથી શરૂ કરીને 20 સુધી જે ગણતરી થાય છે હું જણાવી દઉં. દ્વિનાદ સત, ત્રિનાદ સત, ચિત્તરનાદ સત, પિતનાદ સત, શિષનાદ સત, સ્તિમનાદ સત, વોસિમનાદ સત, દેવિતનાદ સત અને છેલ્લે દ્વાદ સત. દ્વાદ એટલે 2 10. આ રશિયન શબ્દો છે, કઈ સંસ્કૃત છે. 10,000 શબ્દો સંસ્કૃતના રશિયનમાં છે, 10,000 શબ્દો છે. એક જ ભાષા એવી છે જેમાં કોઈ પારકો શબ્દ આવ્યો જ નથી. એ પેલો પ્રભાત ફેરીમાં જે ઉઘરાવેલી ભાષા છે ને, એ તો અંગ્રેજી છે. આખી દુનિયામાંથી ઉઘરાવી છે, મલયાલમ ભાષામાંથી ઉઘરાવેલી છે. કેટેમારમ શબ્દ છે એ મલયાલમ છે, જગરનોટ છે જગરનોટ પરથી આવેલો શબ્દ છે, મોદી જગરનોટ જેવા છે, એટલે બુલડોઝર જેવા છે. એ રથયાત્રા નીકળતી એટલે વખતે બધા સુઈ જતા ને, કે રથ નીચે કચરાઈને મરીએ એટલે મોક્ષ મળે, એટલે પોલીસે બહુ ધ્યાન રાખવું પડે. જગન્નાથની યાત્રા નીકળો, મોટો રથ નીકળે, એ જગન્નાથ, એ જગન્નાથ છે, જગન્નાથ ભક્તિ આવે છે. હવે ડાંગરી બધા પહેરે છે, એકચ્યુઅલી ડુંગરીનો છે. આપણે મુંબઈમાં ડુંગરી જે છે ને, ત્યાં ડ્રેસ બનતો હતો, એટલે એનું નામ ડુંગરી છે. જીમખાના શબ્દ ગેંદખાના પરથી જ આવેલો છે, બધું તો બહુ છે. ઊંચીની ભાષા છે, તરબાણું ધરી ધરીને ઉઘરાવેલી ભાષા છે. ભિક્ષા પાત્ર લેગડેના દિવસે બધા ઉઘરાવે. મારી પાસે ખૂબ સરસ પુસ્તક મેં ઘણા વખત પહેલાં વાંચ્યું હતું, મે વી બોર્ન યુર લેંગ્વેજ, એ નામ એટલે થોડા છે કે અંગ્રેજી ભાષા એટલે. અને હું કહું છું ને કે આમાં કંઈક છે, મારા ગુરુએ લખ્યું છે ને, સુખના સુખડ જલે મારા મનમાં દુઃખના ભાવડ પડે. શેક્સપિયરને કબરમાંથી ઉઠાડો ને કહે કે જા લે કર આનું અંગ્રેજી, ચાલ કરે તું. તમે મને એક વસ્તુ કહો, અંગડાઈ અંગડાઈ શબ્દ વપરાય છે હિન્દી ફિલ્મોની ગીતોમાં, તમે એનું અંગ્રેજી બતાવો. ચાલો એ સ્ટ્રેચિંગ બેચિંગ વાત નહીં કરતા, અંગડાઈની વાત કરો. વોટ ઇઝ અંગડાઈ? અંગ્રેજી શબ્દ છે નથી. દરેક ભાષાની એક બ્યુટી છે, ગુજરાતીની બ્યુટી ગજબ છે, ગજબ. એ તમને નહીં મળે ક્યાંય. ગુજરાતી છે, મોટા ભાગના લોકો ગુજરાતી જાણતા જ નથી, સાચી વાત એ છે. બાકી એમાં અદ્ભુત શબ્દો છે, અદ્ભુત. માટે એક પાર્વિતાબેન નામના પેલા શીખવા આવ્યા મને, કે જ્યોતિષ શીખવું છે આપ, તમે મને કંઈક શીખવાડો. પાર્વિતાબેન, તમારું નામ જ પાર્વિતાબેન છે. પાર્વિતા કોને કહેવાય? જેને જેને બધું જ જાણી લીધું છે એને પાર્વિતા કહેવાય. તમે શું કામ શીખો છો? મેં તો કોણે આવું સરસ નામ પાડ્યું તમારે? મને કહો ખરે, મને ઉમાશંકર જોશીએ પાડ્યો છે. આ છે બ્યુટી છે ગુજરાતી, એટલે મારા માટે તો બસ મારા એક જીગરનો ટુકડો છે ગુજરાતી, એટલે હું તો એને ગજબની ભાષા.
મહારાજ ગુરુ વેણીભાઈ મુરઈજીના અત્યારે વિસ્તારમાં બેસીને વાત કરી રહ્યો છું, એ કેવું અલમસ્ત ઘટાઓ શ્રાવણની એ જે ગીતો ગયા છે કે આપણામાંથી કોક તો જાગે, કોઈ જાગે કે કોઈ ના જાગે, તું જાગ્યો તો તું જાગે, આ બધું જે વેણીભાઈનું હોય કે મનોજ ખંડેરિયાનું હોય કે હરીન્દ્ર દવેનું હોય, આ ગીત છે ને મને અંધારા બોલાવે, મને ઉજવાળા બોલાવે, કે આખા ગીતો છે તમને મળે નહીં આ બધું કઈ, ના ભારતનું સંગીત ક્યાંય મળે રે, ના મળે, શક્ય જ નથી. ના હવે અત્યારે મોડું થઈ જાય, પણ તમે એ પ્રારંભ ને પુરુષાર્થ વિશે કોઈએ મને સવાલ પૂછ્યો હતો ત્યારે મેં કહ્યું હતું કે તમે રમી કે કઈ બાજી રમતા હોય તમને જે પત્તા મળે છે ને એ તમારું પ્રારબ્ધ છે વેચણી વખતે, પણ તમે જે રીતે રમો છો ને જીતો છો ને એ તમારો પુરુષાર્થ છે. અને એ કેવી રીતે સોલ્વ કરો છો એટલે એ પુરુષાર્થ છે. આપણે જો કોઈ એક્સ્ટ્રીમ વ્યૂ નહીં લેવાનો, મને મારા બેણી કઈ કહેતા હતા કે વાડ પર બેસી રહે, બે તરફ જોયા કરો, તમારી સાથે સહમત નથી થતો કે નથી થતી, તો હું માનીશ કે નહીં તમે ખરેખર સફારી થી હવે બસ આગળ નીકળી ગયા, હવે તમને સફારી નો ખ્યાલ હશે. આ એક બહુ મહત્વની વસ્તુ છે. છેલ્લી વાત કરી ને મને સરસ કિસ્સો યાદ આવી ગયો. એમણે કીધું ને કે આપણે ત્યાં સ્મરણ શક્તિ ના માર્ક મળે છે, સમજ શક્તિ ના નહીં. અને બહુ સાચી બનેલી વાત છે કે અમેરિકામાં સાબુ બનાવવાની એક ફેક્ટરી હતી, બહુ જ રિનાઉન્ડ નામ અને એટલે એની ક્વોલિટી અને એને ઇન્ટિગ્રિટી માટે નામ. એક સમય એવું થયું કે એક લોટમાંથી જે સાબુની ગોટી હોય ને એ હતી જ નહીં, પર એમને મત જાય ત્યાં તો એકદમ પેલું જેને કહે ને ક્રાઇસિસ મેનેજમેન્ટ જેવું થઈ ગયું. અને એ લોકોએ બધા લોકોને કીધું કે ભાઈ આવું કેમ થયું, આટલી બધી ઇક્વિપમેન્ટ છે અને આવા રેપર ખાલી ગયા અંદર પેલું સાબુ જ નહીં. એમણે જેમ કીધું ને ત્યારે લોકો સ્મરણ શક્તિ અને પેલા બધા થોથાઓ અને પછી પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થયો કે ભાઈ આના માટે એક નવા ડિટેક્ટર મશીનો બનાવવા પડશે અને 10 કરોડનો ખર્ચો આવશે. એ આ સ્મરણ શક્તિ હતી. એક સર્જન શક્તિવાળો વાણીઓ હશે એન્જિનિયર, એ કે મારું ચાલે ને તો એ જે રૂમમાંથી આ પસાર થાય છે ને આ લાઈન ત્યાં ઉપર એક પંખો ખોલી દઉં એટલે જેટલા રેપર ખાલી હશે એમની પાસે કયા વિષયો નથી. તમે વિચાર કરો કે સંગીત પણ હોય, જ્યોતિષ પણ હોય, બિટકોઈન. મારો મુખ્ય વિષય છે ને મિલિટરી ડોક્ટ્રિન અને સ્ટ્રેટેજિક ડોક્ટ્રિન અને આર્મામેન્ટ્સ છે. આ મારો મેઇન વિષય છે. મારી પાસે નહીં તો એના 100 થી 200 પુસ્તકો હશે. એના વિશે આપણે કોઈ સવાલ નથી પૂછ્યો, પણ મારો મેઇન વિષય આ છે. ના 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 બધાને મોડું થાય છે. કાઉન્ટર ટેરરિઝમ, કાઉન્ટર ઇન્ટેલિજન્સી, કમાન્ડો ઓપરેશન્સ અને મિલિટરી ડોક્ટ્રિન, સ્ટ્રેટેજિક ડોક્ટ્રિન, આર્મામેન્ટ્સ, એ મારો મેઇન વિષય છે. અને બહુ ઊંડો ઉતર્યો છું એમાં, બહુ જ ઊંડો ઉતર્યો છું એમાં. બધા
મારે આનો જવાબ આપવો પડશે, કારણ કે જવાબ રસપ્રદ છે. મહેન્દ્રએ એક કાર બનાવી છે, રેવા નથી, દામ છે 6 લાખ રૂપિયાની છે, એટલે એ નથી વેચાતી. પણ મને એવો વિચાર એક આવે છે, આ મારું છે ને, ના એ પેલું ચિંતન મંથન કરવાની ટેવ છે. નહીં તો તમે બેટરી વગર નહીં આપી દો ઇલેક્ટ્રિક કાર, અને 6 લાખની કિંમત સીધી 2 લાખ થઈ જશે. પછી એને કહો કે બેટરી આપે પણ લીઝ ઉપર આપીએ છીએ, તમારે ખાલી લીઝ ના દર મહિને 500 રૂપિયા આપવાના. એની રેન્જ છે માનો કે 120 કિલોમીટર, તો દર 40 કે 50 કિલોમીટરે એક ફોટોવોલ્ટિક સેલનું યુનિટ ઊભું કરી દો, બરાબર, સોલાર સેલનું, અને ત્યાં પછી બેટરી ચાર્જિંગમાં જ રાખો, અને 3-3 પવનચક્કી ગોઠવી દો, એટલે રાતના બી ચાર્જિંગ કર્યા કરે, કારણ કે આ તો રાતના નહીં કર્યા, એ રાતના બી કરશે. મોટર આવે ને એટલે કે તમારું શું છે અત્યારે, કે મારી એક બેટરી કઈ છે, બીજી બેટરીથી ચાલે છે, 2 બેટરી હોય એમાંથી 1થી ચાલી જ જાય, આપી દો, ચા પાણી પીઓ, આ બેટરી અમને આપી દો, અમે તમારી નવી બેટરી નાખી દઈએ છીએ, આગળ જાઓ. આખી દુનિયાની, આખા ભારતની સિકલ બદલાઈ જાય જો આ થાય તો. તકલીફ એ છે ને કે પહોંચવું કેમ મોદી સુધી, તકલીફ છે કે ભાઈ આ આઈડિયા સરસ છે, બધાને ગમે એવો છે, 2 લાખ રૂપિયાની મોટર કોણ ના ખરીદે. અરે ફોટોવોલ્ટિક સેલ થી તમને ઇલેક્ટ્રિસિટી મળે વિચ ઇઝ ફ્રી, તમને શું નુકસાન થાય છે? પણ એક તો એરિયા ફોટોવોલ્ટિક માટે જે સોલર ફાર્મિંગ નું, પણ તમે દર 24, અરે તમે દર 40 કિલોમીટર એક રાખો છો ને, તમારી રેન્જ તો 120 કિલોમીટર છે. ફોરેન માં વસ્તુ રિસર્ચ થાય છે, થવાની છે. ના ના આ છે ને ચિકન એન એક પ્રોબ્લેમ કહેવાય, પહેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉભો થશે કે પહેલા મોટર દોડાવવાની, એટલે એ તકલીફ હોય છે. સરકાર જ ઇનિશિયેટિવ લે છે. નહીં આમાં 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 મોટો ફાયદો શું છે? નહીં સરકારને નુકસાન થાય પણ દેશને ફાયદો થાય. સી સિક્કામાં આપણે દરરોજ વેરી લાર્જ ક્રૂડ કેરિયર આવે છે, દરરોજની 2, દરેકનું ડેઇલી ભાડું. આ અશ્વિન બેનો વિષય છે, હું એમનો એના ક્ષેત્રમાં અતિક્રમણ કરી રહ્યો છું. એનું ડેઇલી ભાડું $28,000 થી $35,000 છે, ડેઇલી ભાડું. તમે એને 2 દિવસ બી રોકો ને તો આટલું ચડી જાય. આમ તો યુઝવલી તો અંતર પ્રમાણે હોય છે, પણ હું તો ગલ્ફની તમને વાત કરું છું, ગલ્ફમાંથી જે આવે એની જ વાત કરી રહ્યો છું. તો એ ભાડું તમારું બચી જાય, અને તમે $150 અબજ તમે પેટ્રોલિયમની આયાત પાછળ ખર્ચો છો, કેટલું બધું બચી જાય તમે વિચાર કરો. અને આપણે ક્યાં સૂર્ય બિલ ચૂકવવાનું છે, તો કે બિલ મોકલતો નથી ને આપણને, આ થઈ શકે એમ છે. બહુ સહેલો રસ્તો છે, ઇટ્સ વેરી ઇઝી, વેરી ઇઝી. બેટરી નહીં આપો એમને, 2 લાખની મોટર લઈ જાઓ, બેટરી તમને લીઝ પર આપીએ છીએ. લિથિયમ આયનની આપીએ, ખબર, લિથિયમ પોલિમરની બી આપો, પણ જે બેટરી બનાવે એને કહી દો કે તને તારો જીએસટી બીએસટી કશું લાગુ નહીં પડે, નહીં કશું જ નહીં, વ્યાર નોટ ગોઈંગ ટુ ટેક એનીથિંગ. વોટ યુ સેવ ઇઝ ફોરેન એક્સચેન્જ, એ બહુ મહત્વની વસ્તુ છે. ઘણું બધું થઈ શકે છે. તકલીફ એક જ છે કે 1 લિટર પેટ્રોલ હોય ને એમાં 33,000 BTU એનર્જી છે. આટલું એનર્જી, BTU એટલે બ્રિટિશ થર્મલ યુનિટ, આટલી સઘન એનર્જીનો જમાવટ ખાલી યુરેનિયમ 235માં છે, 238માં છે, અને પ્લુટોનિયમ 239માં છે. પ્લુટોનિયમ 239 તો આપણે પેલું કોબીનું શાક બનાવીને દાખલાના અથવામ કરીએ ને એવું છે કે ભાઈ એ કુદરતી તત્વ નથી, તમે યુરેનિયમથી પ્લાન્ટ ચલાવો એટલે બાય પ્રોડક્ટ તરીકે એન્ટવાડ તરીકે પ્લુટોનિયમ બને, પણ તમે એમાંથી બોમ્બ બનાવી શકો અણુબો. તો આનો કોઈ વિકલ્પ નથી, કોઈ જ વિકલ્પ નથી. બીજી એક તકલીફ એક છે કે કોઈ પણ વાહનને તમારે ચલાવો છો ને એને અગ્રગામી ગતિ આપવા માટે જે એનર્જી વપરાય છે ને એ ખાલી 13 જ
અરે 13% થી 17% વપરાય છે. એનો અર્થ કે તમે 1 લિટર પેટ્રોલ પુરાવો એટલે તમે 1000 મિલિલિટર પુરાવો. તમને આ મોટરને અહીંયાથી ત્યાં લઈ જવામાં જે અગ્રગામી ફોરવર્ડ મોશન આપવાની છે ને, એના માટે ખાલી 130 મિલિલિટર થી 170 મિલિલિટર જ વપરાય, બાકી બધી એનર્જી વેસ્ટ થાય છે બધી. ને આપણે આ પેટ્રોલના વિકલ્પ શોધીએ છીએ પણ જે 73% વેસ્ટ જાય છે એનું કંઈ વિચારતા જ નથી. એ ન જાય, ખરેખર ન જાય જો થોડીક અક્કલ હોય તો. તમે શેરડીમાં ને ખાતરમાં ને એ બધામાં તો એનર્જી વાપરો છો ને, અલ્ટિમેટલી કશું નથી. ફરજ છે કે જે કોઈ આઈડિયા આપી શકતું હોય કે ભાઈ મારા જેવો અલ્પ બુદ્ધિ નો ભાઈ માણસ ક્યારેક તો કઈક સારો આઈડિયા આપે ને, શું કરવું જોઈએ, એને વિચારવું જોઈએ. નથી કરતા પછી શું થાય, આપણે ગોલ્ડન પીરિયડ હતો જ્યારે 75% ફોર ઇન્ટરનેશનલ ટ્રેડમાં આપણો ફાળો વધારે ને ચીનનો ઓછો, વિચાર તો કરવાનો. આજે 2% છે તો સો વી હેવ ટુ ડિસ્કવર અવર સેલ્સ. એટલે મારો એક નમ્ર પ્રયાસ છે સામે, એ ઊંટના મોંમાં જીરું મૂકવા જેટલું છે. આ સફારી છે, શું છે નથી કહી રહ્યો. હા, બધી ભાષાઓમાં આવે તો બહુ ફરક પડી જાય. હું નાનો માણસ છું. હું ચાલો ભાઈ વાચક મિત્ર, માથું જેનું પાક્યું એ બધા મને માફ કરે. અને આપણે ખાસ અશ્વિનભાઈનો આભાર માનવાનો આખા કાર્યક્રમની પરિકલ્પના અને એનું આયોજન. અને બધી ભાષાનું આટલું જ્ઞાન ને આ બધું, કારણ કે ગુજરાતી છે, આ સૌથી મોટી તાકાત છે. એક વસ્તુ કહી દઉં, જ્ઞાનની એક જ બેગરી છે ભારતીય ભાષામાં, જે ગુજરાતીમાં છે. બાકી કોઈ ભી ભારતીય ભાષામાં, અંગ્રેજી છોડી દો, કોઈ ભી ભારતીય ભાષામાં કોઈ ભી સાયન્સ મેગઝિન નથી. અને આ 30 વર્ષથી ચલાવી રહ્યા છે. સુપરસ્ટાર અહીંયા જ છે એનો ફોટો. હવે એકબીજાના ચાર થી